नमस्कार विद्यार्थी मित्रों, केम छो? मजा में ने? श्री सीकेजी प्राथमिक शाळाना धोरण 7ना विज्ञानना डिजिटल क्लासरूम में आजे आपणे पाठ 4 उष्माना अभ्यासनी शुरुआत करीशुं। विद्यार्थी मित्रों, सामान्य अर्थ में समझिए तो उष्मा एटले गरमी थाय। आपणे गरमीनी जुदी जुदी रीते केवी रीते प्रसरण पामे छे, तेमज गरमी एटले के उष्मा अने तापमान विषे शुं तफावत छे, तेमज तापमाननुं मापन आपणे केवी केवी रीते करी शकीए छीए ते आपणे आ पाठमांथी शीखवानुं छे। तो चालो पाठ 4ना अभ्यासनी शरूआत करीए। प्रस्तावना प्रकरण 3માં તમે શીખ્યા કે ઊનના કપડાં પ્રાણીઓની રૂંવાટીમાંથી બનાવવામાં આવે છે। તમે એ પણ જાણો છો કે સુતરાઉ કપડાં વનસ્પતિના રેસાઓમાંથી બને છે। શિયાળાની ઋતુમાં જ્યારે બહાર ખૂબ જ ઠંડી હોય ત્યારે આપણે ઊનના કપડાં પહેરીએ છીએ। ઊનના કપડાં આપણા શરીરને હૂંફાળું રાખીને ઠંડી સામે રક્ષણ આપે છે। જ્યારે ગરમીની ઋતુમાં હળવા રંગના સુતરાઉ વસ્ત્રો પહેરતા આપણું શરીર ઠંડક અનુભવે છે। ચોક્કસ ઋતુમાં ખાસ પ્રકારના વસ્ત્રો જ શા માટે અનુકૂળ આવે છે તે બાબતની નવાઈ તમને જરૂર લાગતી હશે, ખરું ને? શિયાળાની ઋતુમાં ઘરની અંદરના ભાગમાં ઠંડી લાગે છે, પરંતુ ઘરની બહાર સૂર્યના તડકામાં આવતા હૂંફનો અનુભવ થાય છે। ઉનાળાની ઋતુમાં ઘરની અંદરના ભાગમાં પણ આપણે ગરમી અનુભવીએ છીએ। આવું શા માટે? કોઈ પદાર્થ ઠંડો છે કે ગરમ તે આપણે કેવી રીતે જાણી શકીએ? વળી કોઈ પદાર્થ કેટલો ઠંડો છે કે કેટલો ગરમ છે તે શોધવા માટે આપણે શું કરવું જોઈએ? તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રકરણમાં આવા કેટલાક પ્રશ્નોના જવાબ મેળવવા પ્રયત્ન કરીશું। ઠંડુ અને ગરમ રોજબરોજના જીવનમાં આપણે સંખ્યાબંધ પદાર્થોના સંપર્કમાં આવીએ છીએ। તેમાંના કેટલાક પદાર્થો ગરમ જણાય છે, જ્યારે કેટલાક પદાર્થો ઠંડા અનુભવાય છે। તરત જ બનાવીને કપમાં કાઢેલી ચા ગરમ હોય છે, પરંતુ બરફ તો ઠંડો જ હોય છે, ખરું ને? કોષ્ટકમાં સામાન્ય રીતે વપરાતા આવા કેટલાક પદાર્થોની સૂચિ બનાવી છે। તમે તમારા અનુભવ પરથી આમાંના કયા પદાર્થો ગરમ કે ઠંડા છે તે નિશાની વડે નક્કી કરો। આઈસ્ક્રીમ અતિશય ઠંડો હોય છે, ચાના કપમાં રાખેલી ચમચી હૂંફાળી હોય છે, ફ્રૂટ જ્યુસ ઠંડુ હોય છે, તળવાની કડાઈનો હાથો ગરમ હોય છે। અતિશય ગરમ પદાર્થોને સીધા જ અડકતા નહીં। જ્યારે તમે સળગતી મીણબત્તી કે ગરમ સ્ટવનો ઉપયોગ કરો ત્યારે દાઝી ન જવાય તેની ખાસ કાળજી રાખજો। આપણે જોયું કે કેટલાક પદાર્થો ઠંડા હોય છે, જ્યારે કેટલાક પદાર્થો ગરમ હોય છે। વળી આપણને એ પણ ખબર છે કે કયો પદાર્થ બીજા પદાર્થ કરતા વધુ ઠંડો કે વધુ ગરમ છે। કયો પદાર્થ બીજા પદાર્થ કરતા ગરમ છે તે તમે કઈ રીતે નક્કી કરશો? સામાન્ય રીતે આપણે પદાર્થ સાથેના સ્પર્શ દ્વારા આ માહિતી મેળવીએ છીએ, પરંતુ શું આપણા સ્પર્શ વડે થતો અનુભવ વિશ્વસનીય હોય છે ખરો? તો ચાલો આપણે તે એક પ્રવૃત્તિ દ્વારા શોધી કાઢીએ। પ્રવૃત્તિ 3 નાના ટબ અથવા પાત્ર લો તેના પર। વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ તમે ઘરે પણ કરી શકો એવી છે, એટલા માટે આ પ્રવૃત્તિ બરાબર ધ્યાન દઈને સમજશો અને તેનો પ્રયોગ પણ સાવચેતીપૂર્વક કરશો। એ બી તથા સી એમ લેબલ લગાવો। પાત્ર એ માં ઠંડુ પાણી અને પાત્ર બી માં ગરમ પાણી ભરો।
હવે પાત્ર સીમાં અડધું ગરમ તથા અડધા ઠંડા પાણીનું મિશ્રણ ભરો. ગરમ પાણી એટલું બધું ગરમ ન લેવું કે જેથી તમારો હાથ દાઝી જાય. હવે તમારો ડાબો હાથ પાત્ર એના પાણીમાં અને જમણો હાથ પાત્ર બીના પાણીમાં ડૂબાડો. તમને સ્પષ્ટપણે ખબર પડશે કે પાત્ર એમાંનું પાણી ઠંડુ છે, જ્યારે પાત્ર બીમાંનું પાણી ગરમ છે. ત્યારબાદ થોડા સમય પછી તમારા બંને હાથ એક સાથે પાત્ર સીના પાણીમાં ડૂબાડો. તમને શું અનુભવ થાય છે? શું બંને હાથ પાત્ર સીમાના પાણીનો ગરમ કે ઠંડા હોવાનો સમાન અનુભવ કરે છે? નહીં ને? તમારો ડાબો હાથ પાત્ર સીમાનું પાણી ગરમ હોવાનો અનુભવ કરે છે, જ્યારે તમારો જમણો હાથ પાત્ર સીમાનું પાણી ઠંડુ હોવાનો અનુભવ કરે છે. આનું કારણ એ છે કે તમે તમારો ડાબો હાથ પહેલા ઠંડા પાણીમાં થોડો સમય ડૂબાડેલો રાખ્યો હતો. આ ઠંડો હાથ પાત્ર સીમાના હુંફાળા પાણીને ગરમ હોવાનો અનુભવ કરે છે. આ જ રીતે જમણો હાથ પહેલા ગરમ પાણીમાં થોડો સમય ડૂબાડેલો રાખ્યો હતો, આથી જમણો હાથ પાત્ર સીમાનું હુંફાળું પાણી ઠંડુ હોવાનો અનુભવ કરે છે. આમ માત્ર સ્પર્શ વડે પદાર્થના ઠંડા કે ગરમ હોવાનું અનુમાન આપણને છેતરામણું સાબિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે સમજ્યા ને કે માત્ર સ્પર્શ વડે આપણે કોઈ પણ પદાર્થ ઠંડો કે ગરમ છે તે ચોક્કસપણે નક્કી કરી શકતા નથી. તો પછી પદાર્થ કેટલો ગરમ કે કેટલો ઠંડો તે કેવી રીતે શોધી શકાય? તો તેના માટે આપણે પદાર્થનું તાપમાન માપીએ છીએ. તાપમાન એટલે કોઈ પણ પદાર્થ કેટલો પ્રમાણમાં ગરમ કે ઠંડો છે તેની માત્રા કે માપ, એને આપણે તાપમાન કહીએ છીએ. અને સામાન્ય રીતે તાપમાનનું માપન કરવા માટે આપણે થર્મોમીટર વાપરીએ છીએ, જે તમે બધાએ કદાચ જોયું હશે. અર્થ કેટલો ગરમ કે ઠંડો છે તે આપણે કેવી રીતે શોધી શકીએ? વિદ્યાર્થી મિત્રો, પદાર્થના ગરમ કે ઠંડા હોવાનું પ્રમાણભૂત માપન તાપમાન તરીકે ઓળખાય છે. તાપમાનનું માપન કરતા સાધનને થર્મોમીટર કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તાપમાનનું માપન થર્મોમીટર વડે કેવી રીતે થાય છે તે આપણે હવે પછીના લેક્ચરમાં શીખીશું. ત્યાં સુધી તમે ટેક્સ્ટબુકમાંથી પાઠનું બરાબર વાંચન કરશો. આભાર.